નમસ્કાર. SYBA સમાજશાસ્ત્ર વિભાગ પેપર નંબર 8 સામાજિક માનવશાસ્ત્ર તેમાં આપણે યુનિટ 2 છે તેની ચર્ચા કરી રહ્યા છીએ અને જે આ યુનિટ છે તે છે આદિવાસી સમાજ અને સંસ્કૃતિ. તો આમાં આપણે લોકોએ જે આદિવાસી સમાજની સંસ્કૃતિ છે તેનો અર્થ શું છે તેના વિશેની સમજૂતી મેળવી લીધી હતી. તો આજના વિડીયોમાં આપણે લોકો જે સંસ્કૃતિના લક્ષણો છે તેના વિશેની સમજૂતી મેળવીશું. તો સંસ્કૃતિના તમારી અહીંયા 7 લક્ષણો છે તે મૂકવામાં આવેલા છે. તો એ 7 લક્ષણોમાંનું જે પેલા 3 લક્ષણો છે તેના વિશેની માહિતી આજના આપણે આ વિડીયોમાં મેળવીશું. એટલે પહેલું લક્ષણ છે તે છે સાર્વત્રિકતા અને ભિન્નતા, બીજું છે તે સંસ્કૃતિનું અમૂર્તપણું અને ત્રીજું છે તે છે માનવ સર્જિત ઉદ્દેશ્ય વાસ્તવિકતા. તો આ જે 3 મુદ્દાઓ છે તેના વિશેની સમજૂતી આપણે લોકો આજના વિડીયોમાં મેળવીશું. તો સંસ્કૃતિ છે તેનો અર્થ અને વ્યાખ્યાઓના આધારે સંસ્કૃતિના સામાન્ય લક્ષણો આ રીતના આપણે વર્ણવી શકીએ. તો એમાં પહેલું આવે છે સાર્વત્રિકતા અને ભિન્નતા. તો સંસ્કૃતિ છે તે માનવ સમાજમાં સાર્વત્રિકપણે આપણને બધી જગ્યાએ જોવા મળે છે. જે સમાજ છે માનવીનો તે દરેકે દરેક સમાજમાં સંસ્કૃતિ અસ્તિત્વ ધરાવતી હોય છે. પ્રત્યેક યુગના પ્રત્યેક માનવ સમાજમાં કોઈને કોઈ સ્વરૂપની સંસ્કૃતિનું અસ્તિત્વ આપણને જોવા મળે છે. માનવીની જે જૈવિક અને માનસિક રચના છે તેની જે સામ્યતાઓ છે તેમાંથી મહદઅંશે સંસ્કૃતિની સાર્વત્રિકતા સર્જાય છે. માનવીની જૈવિક, માનસિક અને પ્રાથમિક સામાજિક જરૂરિયાતો સમાન છે. આ જરૂરિયાતોના સંતોષના પ્રયત્નની ફલશ્રુતિ રૂપે સંસ્કૃતિ ઉદ્ભવે છે. આથી દરેક સમાજમાં સંસ્કૃતિના કેટલાક સમાન તત્વો જેવા કે કુટુંબ, લગ્ન, ભાષા, બોલી, ઉંમર, લિંગભેદ, ધર્મ, સામાજિક નિયંત્રણની પદ્ધતિ, મનોરંજન પ્રવૃત્તિ, કળા, સાહિત્ય આ બધું આપણને સાર્વત્રિક રીતના જોવા મળે છે. એટલે સંસ્કૃતિ છે તે સાર્વત્રિક છે. તેનો અર્થ એવો નથી કે દરેક યુગના દરેક સમાજની સંસ્કૃતિ સમાન સ્વરૂપની હોય. સંસ્કૃતિમાં સાર્વત્રિકતાની સાથે સાથે ભિન્નતા પણ આપણને જોવા મળે છે. જો આપણે એમ કહીએ કે સંસ્કૃતિ છે તે બધી જગ્યાએ જોવા મળે છે એ વાત સાચી, પણ એની સાથે સાથે દરેક સંસ્કૃતિની અલગ અલગતા પણ આપણી સામે મૂકવામાં આવેલી જોવા મળે છે. પ્રાચીન યુગ કયો, મધ્ય યુગ કયો કે આધુનિક યુગ કયો, તો આ જે 3 યુગ છે તેની જે ભારતની સંસ્કૃતિ છે તેમાં સ્પષ્ટપણે તમને તફાવત જોવા મળે છે. એવી જ રીતના ભારતમાં હિન્દુ, મુસ્લિમ જે કોમોનિસ્ટ સંસ્કૃતિ છે તેમાં પણ આપણને ભિન્નતા જોવા મળે છે. ગામડા અને શહેરોની સંસ્કૃતિમાં પણ ભિન્નતા આપણે જોઈ શકીએ છીએ. અમેરિકા, રશિયા, ચીન, જાપાન, ભારત આ બધા સમાજો છે તેની સંસ્કૃતિ પણ એકબીજાથી જુદી પડે છે. એટલા જ માટે કલકહોન અને કેલી નામના વિદ્વાનો છે તે સંસ્કૃતિને જીવનશૈલી તરીકે ઓળખાવે છે. એક સમાજની સંસ્કૃતિ બીજા સમાજની સંસ્કૃતિથી કઈ રીતના જુદી પડે છે તે સમજવામાં સંસ્કૃતિનો આ અર્થ ઉપયોગી બને છે. વાસ્તવમાં વિભિન્ન યુગના સમાજો અને વિભિન્ન સમાજો કે જૂથોની સંસ્કૃતિ એકબીજાની જીવનશૈલીથી જ જુદા પડે છે. એટલે કે માનવ સમાજમાં એક સંસ્કૃતિ નહીં પણ અનેક સંસ્કૃતિઓ આપણને ઉદ્ભવેલી જોવા મળી રહી છે. આમ સંસ્કૃતિ છે તે સાર્વત્રિક હોવા છતાં તેમાં ભિન્નતા પણ જોવા મળે છે. અહીં આપણને સેજે એવો પ્રશ્ન થાય કે માનવીની જૈવિક અને માનસિક રચના તથા માનવ સમાજની મૂળભૂત જરૂરિયાતો સમાન હોવા છતાં સંસ્કૃતિમાં શા માટે તફાવત છે? તો સંસ્કૃતિના તફાવત માટેના કારણો ક્યુબર અને મેરિલ તથા એલરિચ નામના જે વિદ્વાનો છે તેને દર્શાવ્યા છે અને તેના આધારે અહીં માનવ સમાજમાં સંસ્કૃતિ સાર્વત્રિક હોવા છતાં ભિન્નતા શા માટે સર્જાય છે તેનો હવે પછીના મુદ્દામાં આપણે લોકો વિચાર કરીશું, ચર્ચા કરીશું. તો તેના માટે તમને લોકોને મેં અહીંયા
6 રીતો આપી છે. એમાં પહેલી રીત આવે છે તે છે આપણે શું જોઈએ છીએ કે એક સંસ્કૃતિ બીજી સંસ્કૃતિથી કઈ રીતના અલગ છે, ભિન્ન છે, તેના માટેના અમુક મુદ્દાઓ તમને લોકોને અહીંયા આપવામાં આવેલા છે. તો તેમાંથી પહેલો મુદ્દો આવે છે વૈકલ્પિક રીતો. ખોરાક, કામ, રક્ષણ અને અન્ય જૈવિક, માનસિક તથા સામાજિક જરૂરિયાતો અનેકવિધ રીતે સંતોષી શકાતી હોય છે. તે માટે કોઈ એક જ રીત હોતી નથી. જરૂરિયાતોના સંતોષની રીતોના વિકલ્પોના કારણે સંસ્કૃતિમાં આપણને ભિન્નતા જોવા મળે છે. અમુક જરૂરિયાત સંતોષવા માટે એક સમાજ એક રીત અપનાવે તો બીજો સમાજ બીજી રીત અપનાવે. પરિણામે સંસ્કૃતિના તફાવતોમાં શું જોવા મળે છે તો કે આપણને ભિન્નતા જોવા મળે છે. આમ જે આપણી જરૂરિયાતની વસ્તુઓ છે તેને સંતોષવા માટે થઈને જે રીતો અપનાવવામાં આવે છે તે અલગ અલગ હોવાના કારણે સંસ્કૃતિમાં પણ આપણને ભિન્નતા જોવા મળે છે. બીજું આવે છે ભૌગોલિક વાતાવરણમાં તફાવત. તો ભૌગોલિક જે વાતાવરણ છે તેમાં આપણને શું તફાવત જોવા મળે છે તો ભૌગોલિક વાતાવરણમાં દરેક સમાજનું જે ભૌગોલિક વાતાવરણ છે તે જુદું જુદું હોય છે. ભૌગોલિક વાતાવરણ સંસ્કૃતિના સર્જન માટે અમુક મર્યાદા મૂકે છે અને અમુક શક્યતાઓ ઊભી કરે છે. પરિણામે સંસ્કૃતિમાં ભિન્નતા સર્જાય છે. એટલે આ કોના પેટા મુદ્દા આપણે જોઈએ છીએ? સાર્વત્રિકતા અને ભિન્નતા. શા માટે સંસ્કૃતિમાં આપણને અલગ અલગ પ્રકારની સંસ્કૃતિ જોવા મળે છે અલગ અલગ સમાજોમાં? તો તેના માટે પહેલું વૈકલ્પિક રીતો છે, બીજું ભૌગોલિક વાતાવરણમાં તફાવત છે, ત્રીજું છે તે આવે છે સમસ્યાઓમાં તફાવત. તો માનવી સમસ્યા હલ કરતું પ્રાણી છે. તે જીવન સમસ્યા હલ કરવાની નવી રીતો છે તે શોધ્યા જ કરે છે. જુદા જુદા સમયે અને જુદા જુદા સમાજની જીવન સમસ્યાઓ જુદી જુદી હોય છે અને તેને હલ કરવાની યુક્તિ પણ કેવી હોય છે? જુદી જુદી હોય છે. પરિણામે સંસ્કૃતિમાં ભિન્નતા સર્જાતી જોવા મળે છે. સમસ્યાઓ અલગ અલગ, તેને હલ કરવાની રીતો અલગ અલગ, સમાજે સમસ્યાઓ અલગ અને તેને હલ કરવાની રીતો અલગ જોવા મળતી હોવાના પરિણામે સંસ્કૃતિમાં આપણને ભિન્નતા જોવા મળે છે. ત્યાર પછી ચોથું આવે છે યંત્ર વૈજ્ઞાનિક તબક્કાઓનો તફાવત. તો દરેક યુગના સમાજમાં અને જુદા જુદા સમાજોમાં યંત્ર વૈજ્ઞાનિક તબક્કો જુદો જુદો હોય છે. પરિણામે સંસ્કૃતિમાં તફાવતો આપણને સર્જાયેલા જોવા મળે છે. યંત્ર વૈજ્ઞાનિક તફાવતોના પરિણામે પણ ભિન્નતા આપણને જોવા મળતી હોય છે. પછી આવે છે સંસ્કૃતિના વહેણના તફાવતો. તો દરેક સમાજની સંસ્કૃતિનું સામાન્ય વહેણ કે પ્રવાહ જુદો જુદો હોવાથી સંસ્કૃતિની ભિન્નતા ઊભી થાય છે. દાખલા તરીકે ભારતની સંસ્કૃતિનું સામાન્ય વહેણ વૈદિક કાળથી ધાર્મિક આધ્યાત્મિક સ્વરૂપનું રહેવાથી ભારતમાં ધાર્મિક અને આધ્યાત્મિક સંસ્કૃતિનો વિકાસ થયો. જ્યારે પશ્ચિમની સંસ્કૃતિનું સામાન્ય વહેણ ભૌતિકવાદી હોવાના લીધે ત્યાં યંત્ર વૈજ્ઞાનિક વિકાસ થયો. આમ જેવું વહેણ એ પ્રકારની સંસ્કૃતિનું ઘડતર થતું હોય છે. એટલે આમ સંસ્કૃતિના સામાન્ય વહેણના તફાવતો સંસ્કૃતિના જે તફાવતો છે તે ઉત્પન્ન કરે છે. અને છેલ્લું છે તે છે ઐતિહાસિક ઘટનાઓ. તો આપણે જોઈએ છીએ કે દરેક સમાજોમાં ઐતિહાસિક ઘટનાઓ જુદી જુદી બનતી હોય છે. આકસ્મિક બનાવો જુદા જુદા બને છે. આવા આકસ્મિક ઐતિહાસિક બનાવો સંસ્કૃતિના અમુક નિશ્ચિત ઘાટ આપે છે. દાખલા તરીકે ભારતમાં આર્યોના આગમન જેવી ઐતિહાસિક ઘટનાથી આર્ય અને અનાર્ય વચ્ચે સંપર્ક, સંઘર્ષ અને સમન્વયની પ્રક્રિયાના લીધે ભારતમાં નવી સંસ્કૃતિનું સર્જન થયું. એ જ રીતના મુસ્લિમોનું આગમન, અંગ્રેજોનું આગમન, અમેરિકાની શોધ, આકસ્મિક કે ઐતિહાસિક ઘટનાઓ વિભિન્ન સમાજમાં જુદી જુદી હોવાના લીધે સંસ્કૃતિના તફાવતો સર્જતી હોય છે. આમ વૈકલ્પિક રીતો, ભૌગોલિક વાતાવરણમાં તફાવત, સમસ્યાઓમાં તફાવત, યંત્ર વૈજ્ઞાનિક તબક્કાઓમાં તફાવત, સંસ્કૃતિના વહેણમાં તફાવત, ઐતિહાસિક ઘટનાઓમાં જોવા મળતા તફાવતો, આ બધાના પરિણામે માનવ સમાજમાં સાર્વત્રિક ઘટના હોવા છતાં વિભિન્ન પરિબળો અને પરિસ્થિતિના લીધે સંસ્કૃતિની ભિન્નતા આપણને જોવા મળતી હોય છે. તો આ
થયું આપણો પહેલો મુદ્દો સંસ્કૃતિના લક્ષણમાં સાર્વત્રિકતા અને ભિન્નતા. હવે આવે છે બીજો મુદ્દો સંસ્કૃતિનું અમૂર્તપણું. તો સંસ્કૃતિ છે તે અમૂર્ત છે. કેટલાક વિદ્વાનોએ ભૌતિક સંસ્કૃતિ અને અભૌતિક સંસ્કૃતિ એવા સંસ્કૃતિના બે પ્રકાર પાડ્યા છે, પરંતુ આવું જે વર્ગીકરણ છે તે વાસ્તવિક નથી. હકીકતમાં સંસ્કૃતિ ભૌતિક, અભૌતિક, અમૂર્ત છે. લોકોની જીવનશૈલી, ભાષા, ધર્મ, સાહિત્ય, મૂલ્યો, ધોરણો, પ્રતીકો પાછળનો અર્થ આપણે મૂર્ત સ્વરૂપે જોઈ શકતા નથી, માત્ર તેનો અનુભવ કરીએ છીએ. તે ભાવાત્મક છે. આમ સંસ્કૃતિ છે તે માનવ વર્તનમાં અને લોકોની જીવનશૈલીમાં વ્યક્ત થતી અમૂર્ત ઘટના છે. એટલે કે સંસ્કૃતિ એવી છે જેને આપણે લોકો જોઈ નથી શકતા, જેને આપણે લોકો અનુભવી નથી શકતા, પણ માત્ર તેને શું કરીએ છીએ આપણે જેને જોઈ શકતા નથી, માત્ર તેનો અનુભવ કરીએ છીએ. એટલે કે તે ભાવાત્મક ઘટના છે, એટલે તેમાં આપણને અમૂર્તપણું જોવા મળતું હોય છે. ત્યારબાદ ત્રીજું આવે છે કે તે માનવ સર્જિત ઉદસેન્દ્રિય વાસ્તવિકતા છે. સમગ્ર સૃષ્ટિનો વિચાર કરીએ તો એક બાજુ ભૌતિક વાસ્તવિકતા જેવી કે સૂર્ય, ચંદ્ર, જમીન, સમુદ્ર, પર્વતો જોવા મળે છે. આ ભૌતિક વાસ્તવિકતા માનવ સર્જિત નથી. સંસ્કૃતિ આવી ભૌતિક વાસ્તવિકતા નથી. બીજી બાજુ જીવસૃષ્ટિ જોવા મળે છે, જેને જૈવિક વાસ્તવિકતા કહેવામાં આવે છે. સંસ્કૃતિ આવી જૈવિક વાસ્તવિકતા પણ નથી. સંસ્કૃતિ માનવ સર્જિત છે. એટલે સ્પેન્સર તથા ક્રોબર જેવા વિદ્વાનો સંસ્કૃતિને માનવ સર્જિત ઉદસેન્દ્રિય વાસ્તવિકતા તરીકે ઓળખાવે છે. સંસ્કૃતિનું આ જે લક્ષણ છે તેને સ્પષ્ટ કરતા રોબર્ટ નામના જે વિદ્વાન છે તે કહે છે કે સંસ્કૃતિ એ ભૌતિક અને જૈવિક વાસ્તવિકતાથી પર છે, સ્વતંત્ર છે. માનવીની શારીરિક અને જૈવિક રચનાથી સમગ્ર ભૌતિક ઘટનાઓથી સંસ્કૃતિ સ્વતંત્ર છે અને તે વિશિષ્ટ સામાજિક અર્થ ધરાવે છે, જેમ કે ધર્મ, લગ્ન, વિભિન્ન પ્રતીકો સમાજે નક્કી કરેલા ચોક્કસ અર્થમાં રહેલા હોય છે. સંસ્કૃતિના આ લક્ષણને માનવ સર્જિતપણું, ભૌતિક કે જૈવિક સૃષ્ટિથી પર સમાજે નક્કી કરેલો અર્થ ના લીધે સંસ્કૃતિને ઉદસેન્દ્રિય વાસ્તવિકતા તરીકે ઓળખવામાં આવી છે. તો આમ સંસ્કૃતિના આપણે લોકોએ ત્રણ લક્ષણો છે તેની ચર્ચા કરી કે એક તો તે સાર્વત્રિક છે, એટલે બધા સમાજોમાં આપણને જોવા મળે છે, અને તેની જ સાથે તે ભિન્ન છે. તો તે ભિન્ન શા માટે છે તેના માટેના મુદ્દાઓની પણ આપણે લોકોએ સમજૂતી મેળવી. બીજું આપણે જોયું તેનું લક્ષણ કે સંસ્કૃતિ છે તે અમૂર્ત છે, અને ત્રીજું લક્ષણ જોયું આપણે માનવ સર્જિત ઉદસેન્દ્રિય વાસ્તવિકતા સંસ્કૃતિમાં આપણને જોવા મળે છે. એટલે કે સંસ્કૃતિ છે તે માનવ સર્જિત છે. તો આ ત્રણ લક્ષણો આપણે લોકોએ જોયા. હવે પછીના જેના 4, 5, 6 અને 7 આ 4 લક્ષણો છે તે હવે પછીના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું, સમજીશું. તો આ 3 લક્ષણો તમે લોકો વાંચી લેજો. તો હવે પછીના વિડીયોમાં બાકી રહેલા જે બીજા 5 લક્ષણો છે તેની સાથે મળીશું. થેન્ક યુ.